હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં જશો? આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ ધોરણ 12 વિષય ગણિત ચેપ્ટર નંબર આપણે પહોંચ્યા છીએ 10 ઉપર, જેનું નામ છે સદિશનું બીજ ગણિત અને સ્વાધ્યાય 10.2 ના 3 દાખલાઓ 8, 9 અને 10 ને આ વિડીયો લેક્ચરની અંદર સોલ્વ કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોજો અને વિડીયોમાં તમને કાંઈ પણ કન્ફ્યુઝન જેવું લાગે અથવા તમારું કંઈ સજેશન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર લખજો. અને ખાસ ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દેજો. તો વધારે તમારો સમય ન બગાડતા શરૂ કરીએ. સદિશના બીજગણિતની અંદર 8મો દાખલો શું કહેવા માગે છે? તો મિત્રો ખાસ આગળના 1 થી ને 8 દાખલાઓ છે, 7 દાખલાઓ, એને તમે જોવાનું બાકી હોય તો એને પણ નીચે પ્લેલિસ્ટની લિંક આપેલી છે આ ચેપ્ટરની, અને અન્ય ચેપ્ટરોની પણ લિંકો આપેલી છે પ્લેલિસ્ટની, જ્યાંથી તમને તમામ ચેપ્ટરનું તમામ જે લેક્ચર છે, તમામ સ્વાધ્યાય છે એને સોલ્વ કરીને નીચે મૂકેલા છે, એને તમે જોઈ શકો છો. તો શરૂ કરીએ દાખલા નંબર 8. જો P અને Q અનુક્રમે 1, 2, 3 અને 4, 5, 6 હોય તો, એટલે કે P અને Q બિંદુ તમને આપેલા છે, તો PQની દિશામાંનો એકમ સદિશ શોધો. પહેલાં તો તમે P અને Q આપ્યા છે તો પહેલાં સદિશ મેળવવો પડે. આ સદિશ તમને ખબર નથી, તમને તો યામ આપ્યા છે. સદિશ કઈ રીતે મળે? તો કે યામની બાદબાકી કરો તો શું મળે? સદિશ. આકૃતિ દ્વારા સમજીએ. માની લો કે આ કોઈ રેખા છે, રેખાખંડ. અહીંયા બિંદુ આપેલું છે P, અને અહીંયા આપેલું છે Q. યામ આપેલા છે 1, 2 અને 3. અહીંયા આપેલા છે Qના યામ 4, 5 અને 6. તો મારે સદિશ મેળવવો હોય, એ સદિશ કઈ રીતે મળે? તો કે એ સદિશ બરાબર યામની બાદબાકી કરો 4 - 1 I કેરેટ પ્લસ ઇન બ્રેકેટમાં 5 - 2 J કેરેટ પ્લસ છેલ્લું 6 અને આનો છેલ્લો 3 6 - 3 K કેરેટ. તો આ રીતે પહેલાં મારે સદિશ મેળવવો પડે, એ સદિશ. તો એ સદિશ બરાબર શું આવે? 4 માંથી 1 જાય તો 3 I કેરેટ પ્લસ 5 માંથી 2 જાય તો 3 J કેરેટ અને પ્લસ 6 માંથી 3 જાય તો 3 K કેરેટ. તો આ પહેલાં મેં સદિશ મેળવો. ઓકે, ડન. ક્લિયર થાય છે વસ્તુ? સદિશ મેળવો. હવે હું શું કરીશ તો કે એકમ સદિશ એટલે શું થાય? આને દિશામાં એકમ સદિશ એટલે એ કેરેટ વડે દર્શાવાય. સૂત્ર શું આવે? સદિશનું મૂલ્ય, સદિશના છેદમાં સદિશનું મૂલ્ય, એટલે સદિશ એના છેદમાં સદિશનું મૂલ્ય. તો આપણે મૂલ્ય મેળવવું પડશે. તો પહેલાં બાજુમાંનું મૂલ્ય મેળવવું. મોડ ઓફ એ સદિશ મેળવું. તો વર્ગમૂળની અંદર શું લખાય? ઘટકોના વર્ગોનો સરવાળો. 3નો વર્ગ ઇન પ્લસ 3નો વર્ગ પ્લસ K કેરેટનો સહગુણક 3નો વર્ગ. 3નો વર્ગ બધામાં 9 9 થશે. તો 9 પ્લસ 9 પ્લસ 9, તો 9 ને 9 18, 18 ને 9 27, 27નું વર્ગમૂળ કાઢો એટલે 3 વર્ગમૂળમાં 3 આવું નીકળે મિત્રો. તો એનું મૂલ્ય મળ્યું. કોનું? એ સદિશનું મૂલ્ય. તો હવે આપણે એકમ સદિશ મેળવીએ તો સદિશના છેદમાં સદિશનું મૂલ્ય, એટલે મૂલ્ય કેટલું મળ્યું? 3 વર્ગમૂળની અંદર 3 ઇન બ્રેકેટમાં સદિશ શું છે? 3I કેરેટ પ્લસ 3J કેરેટ પ્લસ 3K કેરેટ. આવું એ સદિશ છે. 3 કોમન કાઢી નાખો તો ઉપર નીચે 3 3 ઉડી જશે. તો બાકી રહેશે 1ના છેદમાં વર્ગમૂળની અંદર 3 I સદિશ, J સદિશ અને K સદિશ. ખબર પડી શું કર્યું? અહીંયાથી ઉપરથી 3 કોમન કાઢી નાખાય, નીચે સાથે ઉડી ગયા. ઓકે, તો આને આ રીતે લખાશે, જોઈજો. સદિશ એ એકમ સદિશ આપણે મેળવીએ છીએ ને, એકમ સદિશ આ રીતે લખાશે. I ના છેદમાં વર્ગમૂળમાં 3 પ્લસ J ના છેદમાં વર્ગમૂળમાં 3 પ્લસ K કેરેટ ના છેદમાં વર્ગમૂળની અંદર 3. આ રીતે સદિશ લખાશે. ઓકે, દેખાય છે ક્લિયર? બરાબર. અહીંયા આ રીતે દાખલો થશે. એનું મૂલ્ય આ સાઈડમાં મેં મેળવ્યું છે, મૂલ્ય તમારે અહીં મૂકવાનું. આ સૂત્ર છે એનું એકમ સદિશનું. અને આ રીતે આપણે સદિશ મેળવો. આ આકૃતિ એની. ઓકે, ક્લિયર થાય છે આખો દાખલો? કંઈ કન્ફ્યુઝન લાગે તો જણાવજો. આ દાખલો નંબર 8 આખો આ રીતે ગણાશે. 9મો જોઈએ. 9માં શું તમને માગેલું છે? આપેલ સદિશ એ અને એ હોય તો સદિશ A પ્લસ બીની દિશામાંનો એકમ સદિશ મેળવો. રેડી? તારમાં તો બી તો તમને ક્યાં આપ્યો જ નથી, રકમ ક્યાં ગઈ? ઓકે, બી કંઈક આવા તમને આપેલો છે ભાઈ. બી લખતા જ ભૂલાઈ ગયો છે અહીંયા. -I કેરેટ પ્લસ J કેરેટ અને -K કેરેટ. આ રીતે તમારો બી સદિશ આપેલો છે ને A પ્લસ બીની દિશામાંનો એકમ સદિશ મેળવો, તમને એવું કીધેલું છે. ઓકે, ક્લિયર? A પ્લસ બી એટલે બંનેનો સરવાળો કરવાનો છે. તો પહેલાં બંનેનો સરવાળો કરીએ. માની લો કે C સદિશ થાય છે
તો એ સદીશ પ્લસ બી સદીશ કિંમત મૂકી એની કિંમત 2i માઇનસ જે કેરેટ પ્લસ 2k કેરેટ માઇનસ i કેરેટ પ્લસ જે કેરેટ અને માઇનસ k કેરેટ. તો 2 - 1 એટલે i માઇનસ જે પ્લસ જે તો ઉડી જશે 2k માઇનસ k તો ખાલી k. આ સી સદીશ આપણે આવો મેળો આ સી સદીશ. તો હવે એકમ સદીશ આપણે કીધું છે આ દિશામાંનો તો સી એકમ સદીશ રેડી એકમ સદીશ સી બરાબર શું લખાય સદીશના છેદમાં સદીશનું મૂલ્ય. આવું સૂત્ર થાય ને મૂલ્ય મેળવીએ આપણે મોડ ઓફ સી તો વર્ગમૂળની અંદર 1 નો વર્ગ 1 પ્લસ કેની સાથે સગુણકમાં 1 છે તો 1 નો વર્ગ 1 તો વર્ગમૂળની અંદર 1 પ્લસ 1 તો વર્ગમૂળની અંદર શું થઈ જાય 2 તો મોડ ઓફ સી આપણને મેળો વર્ગમૂળની અંદર 2. ક્લિયર થાય છે આખી વસ્તુ. કિંમત મૂકી દઈએ અહીંયા. સી સદીશ ક્યાં છે તો કે અહીંયા જો આઈ કેરેટ પ્લસ જે કેરેટ આખા છેદમાં વર્ગમૂળમાં 2 તો ડિવાઈડ કરી દઈએ તો આઈના છેદમાં વર્ગમૂળમાં 2 પ્લસ કે કેરેટના છેદમાં વર્ગમૂળમાં 2 આની દિશામાંનો એકમ સદીશ આપણને સી કેરેટ આપણને મળી ગયો. એ પ્લસ બીની દિશામાંનો એકમ સદીશ છે. કાંઈ નથી કર્યું બંનેનો સરવાળો સદીશ મેળવો એનો એકમ સદીશ સૂત્ર મૂક્યું મૂલ્ય મેળવ્યું પછી કિંમતો મૂકી બસ દાખલો પૂરો. 10મો દાખલો જોઈએ. 5i કેરેટ માઇનસ જે કેરેટ પ્લસ 2k કેરેટ સદીશની દિશામાં 8 એકમ માનવાળો સદીશ શોધો. એટલે આની દિશામાં આ કોઈ સદીશ આપેલો છે એની દિશામાં 8 એકમ વાળો અન્ય કોઈ સદીશ મેળવવાનો છે એકમ સદીશ તેવું તમને કીધેલું છે. માની લો કે આ એ હોય એ સદીશ હોય તો શું થાય 5i કેરેટ માઇનસ જે કેરેટ પ્લસ 2k કેરેટ આવું થાય. આનું મૂલ્ય મેળવીએ આપણે તો મોડ ઓફ એ બરાબર વર્ગમૂળની અંદર 5 નો વર્ગ પ્લસ માઇનસ 1 નો વર્ગ અને 2 નો વર્ગ આવું કરતા તો 5 નો વર્ગ વર્ગમૂળની અંદર 25 એક જ મિનિટ 25 પ્લસ 1 નો વર્ગ 1 માઇનસ 1 નો વર્ગ 1 2 નો વર્ગ 4 તો વર્ગમૂળની અંદર શું જવાબ આવે 30. આ મોડ ઓફ આપણને એ મળ્યો. ઓકે ક્લિયર થાય છે. આ શું મળ્યું મોડ ઓફ એ. હવે એની દિશામાંનો આપણે એકમ સદીશ કીધો છે તો આની દિશામાં પહેલાં એકમ સદીશ લઈએ એ કેરેટ લઈ લઈએ. સદીશના છેદમાં સદીશનું મૂલ્ય કિંમત મૂકી દઈએ 1 છેદમાં વર્ગમૂળની અંદર 30 ઇન બ્રેકેટમાં 5i કેરેટ માઇનસ જે કેરેટ ક્યાંથી લખું છું રકમ લખું છું પ્લસ 2 કેરેટ. તમને એમ થાય સર ક્યાંથી લખવાનું હું રકમ લખતો તો અંદર ગુણી દઉં તો શું થશે 5 છેદમાં વર્ગમૂળની અંદર 30 આઈ કેરેટ માઇનસ 1 છેદમાં વર્ગમૂળની અંદર 30 જે કેરેટ અને પ્લસ આનો અંદર ગુણાકાર થાય તો 2 છેદમાં વર્ગમૂળની અંદર 30 કે કેરેટ એવું થાય છે. આ તો એકમ સદીશ મેળવો ને આપણને એ દિશામાંનો આપણે 8 એકમ વાળો કીધો છે કે 8 એકમ માન હોય તેવો શું ગોતવાનો છે સદીશ મેળવવાનો તમને કીધો છે. તો કાંઈ વાંધો નહીં જોજો અહીં જોતા રહીજો. આ આકૃતિ હું પૂછી નાખું છું. આ આપણને જે મેળવો ને એ તો આપણે એકમ સદીશ મેળવો એ દિશામાંનો પણ આપણને કીધું છે 8 એકમ વાળો તો 8 એકમ વાળો હોય ને તો 8 એ સદીશ હોય શું હોય 8 એ સદીશ. તો આ તમને એ સદીશ નહીં એ કેરેટ શું એ કેરેટ 8 એ કેરેટ એટલે આ એ કેરેટ મેળવો એને ગુણ્યા 8 કરવાના. તમને જેટલા પણ કીધા હોય કે એ દિશામાંનો 7 એકમ માનવાળો 10 એકમ માનવાળો અહીં તમને કીધું છે 8 એકમ માનવાળો તો કાંઈ વાંધો નહીં આને ગુણ્યા બધાને 8 કરવાના 8 પંચા 40 જોઈજો 5 છે 8 પંચા 40 40 છેદમાં વર્ગમૂળની અંદર 30 આઈ કેરેટ માઇનસ 40 એકા 40 વર્ગમૂળની અંદર 30 જે સદીશ અને અહીંયા પ્લસ 40 દુ 80 વર્ગમૂળની અંદર 30 કે કેરેટ વડે દર્શાવવામાં આવે છે. આ જવાબ થઈ ગયો એનો 10મા દાખલાનો જવાબ થઈ ગયો. ઓકે ક્લિયર થાય છે આખી વસ્તુ. તો આ રીતે 10મો દાખલો તમારે ગણવાનો છે. તો
તો આશા રાખું છું ખ્યાલ આવી ગયો હશે 8, 9, 10 દાખલાઓની અંદર. અને ખાસ જો ચેનલ ઉપર તમે નવા હો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા જે બેલ આઇકન છે દબાવી દેજો અવનવા નોટિફિકેશન અપડેટ માટે. અને ખાસ અમારા ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાજો, કારણ કે ટેલિગ્રામ ગ્રુપની અંદર તમને અપડેટો મળતા રહેશે ડેઇલી માટે. અને ખાસ અને જરૂરી પેપર સેટ સોલ્યુશનો તમને મળતા રહેશે. અને જ્યારે પણ લાઈવ લેક્ચર હશે ત્યારે એની અંદર હું તમને અપડેટ આપતો રહીશ. તમે લાઈવ લેક્ચરની અંદર ખાસ જોડાજો, કારણ કે લાઈવ લેક્ચરની અંદર JEE નીટ ગુજકેટ તમામના MCQ સોલ્યુશન હું કરાવીશ. એટલે ખાસ લાઈવ લેક્ચરની અંદર પણ તમે જોડાતા રહેજો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.